जामजोधपुर मार्केटिंग यार्ड मुकामे एरंडा तथा जीरुनी हराजीनो प्रारंभ थयो। जामजोधपुर खाते आज रोज हराजीमां लॉकडाउनमां तमाम नियमो जळवाई तथा वेपारीओ अने खेडूतो वच्चे सोशल डिस्टन्स जळवाई रहे ते माटे मार्केटिंग यार्डना उपप्रमुख सीएम वाछाणी तथा डिरेक्टर जयसुखभाई वडालिया द्वारा जरूरी सूचनो अने मार्गदर्शन मार्केटिंग यार्डना कर्मचारीने आपी रह्या छे। अने आजना जीरुना भाव 2550 થી 2600 ઉપજેલ છે તથા એરંડામાં 700 થી 736 એવરેજ ભાવ રહેલ હતા, તેમજ એરંડા માટે 48 ખેડૂતો તથા જીરા માટે 82 ખેડૂતો આવેલ હતા અને ખેડૂતોનો પ્રવાહ હજુ વધે તેવી શક્યતા છે। આમ હાલ માર્કેટિંગ યાર્ડ જામજોધપુર ફરી ધમધમતું થઈ રહ્યું છે, તેમજ માર્કેટિંગ યાર્ડ મુકામે માર્કેટિંગ યાર્ડના ઉપપ્રમુખ સીએમ વાછાણી દ્વારા આયુર્વેદિક ઉકાળાનું વિનામૂલ્યે વેપારીઓ અને ખેડૂતોને વિતરણ કરવામાં આવી રહ્યું હતું। આજ રોજ 30 તારીખ અને દિવસે જામજોધપુર એપીએમસી માં 100 ખેડૂતો જીરું લઈને આવ્યા છે અને 60 ખેડૂતો છે એ એરંડા લઈને આવ્યા છે, એટલે એકંદરે અમારી જે ધારણા છે એટલી બધી સફળતા ધારણામાં મળી છે કે લગભગ અમારી ધારણા હતી કે એક વીકમાં જામજોધપુર એપીએમસી ફૂલ ફોર્સમાં હાલતું થશે, એ બેઝ ઉપર મારે આજે કહેતા મને હર્ષ થાય છે કે લગભગ 150 ખેડૂતો પોતાની જણસી લઈને યાર્ડમાં આવી ચૂક્યા છે અને હજુ પણ અમે 11 વાગ્યા સુધી ખેડૂતો આવે તો અમને છૂટ આપી છે। તો આજના દિવસે લગભગ મારા અંદાજથી 160 ખેડૂતોના જીરું અને એરંડાનો તોલ થશે, વ્યાજબી ભાવ મળે છે, ખેડૂતોને ન્યાય મળે છે અને વેપારી મિત્રો પણ અમને પૂરેપૂરો સહકાર આપે છે। એટલે કે આજે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી શ્રીની જે સૂચના છે એ બધું વ્યવસ્થિત યાર્ડ ચાલે છે। ઉપરાંત અમને આજે એવું થયું મિત્રો કે સરકાર એના લેવલે ખૂબ પ્રયત્ન કરે છે કોરોનાને અટકાવવા માટે, તો આયુર્વેદિક બેઝ ઉપર જો ઉકાળો આપવામાં આવે ઘણા બધા યાર્ડે શરૂ કરી છે, તો મિત્રો મને હર્ષ થાય છે થતા કે ઉકાળાની વ્યવસ્થા આજે અમે યાર્ડમાં કરી છે અને એનો 7 દિવસ સુધીનો સતત સ્પોન્સર હું પોતે છું અને એ વાતનો પણ મને ગૌરવ છે કે ઉકાળો જો આપણે આપીએ તો ઘણા બધા ખેડૂતોને મજૂરોને શ્રમજીવીઓને આ ઉકાળો આપવાથી કોરોનામાં ઘણી બધી રાહત રહેશે એવું હું માનું છું અને ઉકાળો પૂરો થયા પછી આવતા વીકમાં અમે યોગા પણ યાર્ડમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ। વિજય બગડા, KTV ન્યૂઝ, જામજોધપુર।